હમ હરે કૃષ્ણ. તો આપણે જોઈએ હવે આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો, પણ અર્જુનના એક નિવેદન દ્વારા શરૂ થાય છે, અથવા એક અરજીપૂર્વક અથવા એક પ્રાર્થનાપૂર્વક શરૂ થાય છે. જે રીતે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન વર્ણવે છે, પહેલા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે. આધ્યાત્મિક વિષયો આપણે જોયું કે 9મો અધ્યાય રાજગુહ્ય યોગ હતો, એની પહેલા આપણે 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ હતો, એની પહેલા 4થો અધ્યાય જ્ઞાન યોગ હતો. એટલે આ બધું રીતે અર્જુન આવરી લે છે અને કહે છે કે બધું આધ્યાત્મિક વિષયોનો આપે જે મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને એટલે કે સાંભળીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે કે એ રીતે અર્જુન સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કર્યા પહેલા એક ભૂમિકા બાંધે છે અને આવી રીતે પોતે બતાવે છે. પછી હજી આગળ બીજા અને ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન એક વિનંતી કરે છે, અથવા અરજી કરે છે, અથવા યાચિકા કરે છે. તો એ આપણે જોઈએ સરસ રીતે કેટલા વિનમ્ર ભાવથી ભગવાન શ્રી કૃષ્ણની રીતે પ્રસ્તુત કરે છે. તો બીજા શ્લોકમાં અર્જુન કહે છે, હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ, જે આપણે 9મા અધ્યાયમાં ગઈકાલે જ કવર કર્યું કે આપણા બધાનું આપણે ઉત્તમ સ્થાન અથવા ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી, જેમાં 14 મનુને બધાનું આપણે વર્ણન કર્યું. એની પહેલા આપણે સપ્ત ઋષિ અને 4 કુમારોનું કોઈ વર્ણન જોયું. આપણે એ રીતે આપણા બધાનો સ્ત્રોત આપણે જાણ્યો. એટલે કે બધા જીવમાત્રની ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક જે ભગવાન શ્રી કૃષ્ણ 8મા અધ્યાયમાં બી કહે છે કે આ બધું આખું નષ્ટ પામશે અને ફરીથી પાછું થશે, અને એની ઉપરનું જે મારું ધામ છે એ સનાતન છે. એટલે કે કેવી રીતે આ બધાનું સર્જન અને વિસર્જન થાય છે, અને વિસર્જન થઈને ફરીથી કેવી રીતે પુનઃસર્જન થાય છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ 7મા અને 8મા અધ્યાય બંનેમાં મળીને સરસ રીતે આપણને ડિસ્ક્રાઇબ કરેલું. અને આપના અક્ષય મહિમાનો એટલે કે શું, જે આપણે 10મા અધ્યાયમાં જોયું વિભૂતિ યોગ, એટલે કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજો વર્ણવે છે, લગભગ 80 જેટલી ચીજો વર્ણવે છે. અને એ પણ મુખ્ય મુખ્ય ચીજો વર્ણવે છે કે મને તું આમાં આવી રીતે જોઈ શકસ, મને તું આમાં આવી રીતે અનુભવી શકસ, મને આવી રીતે આમાં તું મારા પ્રત્યક્ષ રીતે અનુભવી શકસ. એ રીતે બધી ચીજોનું ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એને આપણે અક્ષય મહિમા તરીકે લઈએ. તો આ રીતે અર્જુન પણ એ બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણને ભૂમિકા રૂપે કહે છે કે પણ હું અનુભવ કરી રહ્યો છું. પછી હજી આગળ ત્રીજા શ્લોકમાં કહે છે, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. એટલે કે એઝ ઇટ ઇઝ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે બધું ડિસ્ક્રાઇબ કર્યું એ પ્રમાણે અત્યારે અર્જુન જોઈ રહ્યો છે, એવી રીતે કહે છે. તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે આવી રીતે અર્જુન હવે પોતાની યાચિકા પ્રસ્તુત કરે છે, અથવા અરજી મૂકે છે ભગવાન શ્રી કૃષ્ણની સામે કે ભાઈ આવા આપના એ રૂપના હું દર્શન કરવા ઈચ્છું છું, જે પ્રમાણે આપે આપનો જે મહિમા ને બધું આપનો અક્ષય મહિમા ને બધું સમજાયું એ પ્રમાણે. તો પછી હજી ચોથા શ્લોકમાં કહે છે કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપના વિશ્વરૂપ દર્શનનો હવે એકદમ સ્પેસિફાઈ થાય છે. પેલા બધી આખી ભૂમિકા બાંધીને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આ બધો મારો મોહ દૂર થઈ ગયો છે, બધું હું સમજી ગયો છું, બધું જાણી ગયો છું, આપને એવી રીતે જોઈ બી રહ્યો છું, પણ હવે કેવી રીતે આ મારું વિશ્વરૂપ દર્શન થાય એ મને તમે દેખાડવા માટે વિનંતી કરો. એટલે એકદમ સ્પેસિફાઈ કરીને કહે છે. આપણામાં કહે છે ને કે આડી અવડી વાત કર્યા પહેલા આપણે જો એકદમ સ્પેસિફિકલી કહીએ તો સામેવાળા ઉપર સંદેશો અને બધું આપણે સરસ રીતે સમજાઈ જાય. એટલા જ માટે કહેવાય છે કે સ્પેસિફિક ઇઝ ટેરિફિક. એટલે કે હવે એકદમ સ્પેસિફિક ચોક્કસપણે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં. એટલે કે અહીંયા પણ જો કેવી સરસ વિનમ્રતા પૂર્વક આપણે યાચિકા દાખલ કરે છે કે ભાઈ અધિકારી એટલે કે લાયક લાગતો હોવ આપને, તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે કે આવી રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સામે યાચિકા મૂકે છે અને વિશ્વરૂપ દર્શન દેખાડવાની પોતાની ઈચ્છા પ્રગટ કરે છે. હવે આના સંદર્ભમાં છે ને એક આપણે નાનકડો દાખલો લઈ લઈએ કે માની લો કોઈ આપણે લેડીઝ આપણે શોપિંગ કરવા જાય અને માની લો સાડીની દુકાનમાં જાય. હવે જેવો દુકાનમાં જાય એટલે આપણે દુકાનદાર કે મારી પાસે બધી પ્રકારની સાડી છે, જેમ કે ઘરચોળું છે, સેલું છે, સિલ્કની સાડી છે, કોટનની સાડી છે, પાનેતર છે, પટોળું છે, ઢાકાઈ સાડી છે, ટાંગાઈ સાડી છે, બધું કરીને વર્ણવે. એટલે પછી આપણે શું કસ્ટમર કે ભાઈ ઠીક છે, મને તમે આ ચીજ દેખાડો. તો એવી જ રીતે શું છે, કારણ કે બધું જે હોય એની પાસે આપણને જોવાની ઈચ્છા થાય ને, જે પ્રમાણે દુકાનદાર બધું કહે એવી રીતે કસ્ટમરને જોવાની ઈચ્છા થાય. તો એવી જ રીતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો અક્ષય મહિમા 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં સરસ રીતે બધી ચીજોને વર્ણવી, એ પણ મુખ્ય વર્ણવી. એટલે કે એ બધું સાંભળીને, એ બધું સમજીને, એ બધું અનુભવીને અર્જુનને હવે જોવાની ઈચ્છા થાય છે. એટલે કે સ્પેસિફિકલી કહે છે કે મને આપના એ વિશ્વરૂપના દર્શનનો, જો હું આપને લાયક હો તો કૃપા કરી મને એ દેખાડો. એટલે કે આવી રીતે અર્જુન વિનમ્ર ભાવપૂર્વક
સરસ મજાની રીતે પોતાની યાચિકા દાખલ કરે છે ભગવાન સમક્ષ, અને ભગવાન સાંભળીને તરત જ એને દેખાડવા માંડે છે. જેમ ઓલો દુકાનદાર તો રાહ જોતા હોય ને કે કસ્ટમરને શું જોવે છે એ બોલે, અને હું પ્રમાણે તરત એને દેખાડવાનું શરૂ કરું. એટલે કે એ પ્રમાણે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે 5મા શ્લોકથી. તો આપણે પેલા જોઈએ 5મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારું ઐશ્વર્ય જો. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું ઐશ્વર્ય, પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દીધું. સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. એટલે કે સેંકડો હજારો, એટલે કે છે ને થાઉઝન્ડ્સ એન્ડ મિલિયન્સ ના રૂપમાં આપણે તું બધા દૈવીના અને અલગ અલગ વર્ણોવાળા રૂપોને તું મારામાં જો. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનું બી શરૂ કરે છે અને દેખાડવાનું બી શરૂ કરી દે છે. જેમ ઓલો દુકાનદાર કે ને આ કલર જોવો, આ ડિઝાઇન જોવો, આ પ્રિન્ટ જોવો, એવી રીતે બધું દેખાડે ને એવી રીતે. પછી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ કહે છે, હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે કે જે અર્જુનને જોવાની ઈચ્છા હતી બધામાંથી, એને બધું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તું આ જ દેહમાં જોઈ શકીશ. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે થવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે પાસ્ટ અને ફ્યુચર બી તને બધું અહીંયા જ દેખાશે, અને એક જ દેહમાં બધું દેખાશે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. આ પણ ચીજ આપણે ગઈકાલે અધ્યાયમાં જોઈ ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્થાવર અને જંગમ જે કંઈ પણ જેનું અસ્તિત્વ છે આ ભૌતિક દુનિયામાં કે આધ્યાત્મિક દુનિયામાં, એ બધું મારા થકી જ છે. મારા સિવાય કોઈનું અસ્તિત્વ એ રીતે રહેતું નથી. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પણ એ જ કહે છે, સ્થાવર અથવા જંગમ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, બધી ચીજને તારે તું અહીંયા જોઈ શકીશ, અને પાસ્ટ અને ફ્યુચર બી બધું ચીજ જોઈ શકીશ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. પણ હવે અર્જુન તો આ બધું જોઈ શકતો નથી. એ તો પોતાની આંખો ચોડવે છે. ભગવાને તો દેખાડવાનું શરૂ બી કરી દીધું અને દેખાડી દીધું. એટલે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. એટલે કે જયારે અર્જુન શું આંખ મિચોડતો હતો કે ભાઈ મને તો ભગવાન શ્રી કૃષ્ણ દેખાડ્યું, પણ મને તો આમ બધું જોવે, મને તો કઈ દેખાતું જ નથી. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભાઈ તને આ તારી નરી આંખે દેખાશે નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારબાદ એમને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે, અને દિવ્ય ચક્ષુ પ્રદાન કરવાના રૂપે પ્રતાપે અર્જુન ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળી શકે છે. આપણે આના સંદર્ભમાં બી જેમ આપણે આપણી સામે પિક્ચરમાં જે ગ્લાસ આવી ગયા છે, એટલે મોરલેસ આપ સમજી ગયા છો બધા. આપણે ક્યારેક 3D મૂવી જોવા જઈએ તો જયારે ઓલો ટિકિટ કલેક્ટર હોય, ટિકિટ આપણે કાપીએ અને સાથે આપણને ચશ્મા આપે, અને ચશ્મા જયારે આપણે ઉપર ચડાવીએ ત્યારે જ આપણને 3D ઇફેક્ટ દેખાય. નહીં તો જો આપણે નોર્મલ જે 2D ઇફેક્ટ હોય એ પ્રમાણે આપણે પિક્ચરને જોતા રહીએ. 3D આપણને દેખાય જ નહીં, ઇમ્પ્રેશન આપણને પડે જ નહીં આપણા ઉપર. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જયારે એને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે, પછી ભગવાનનું વિશ્વરૂપ દર્શન અર્જુન જોઈ શકે છે. તો હવે આપણે જોઈએ આગળ. તો 9મા શ્લોકમાં સંજય પેલા કહે છે કે સંજય બોલ્યા કે હે રાજા, આ પ્રમાણે કહીને, આ પ્રમાણે કોણે કહીને, તો કે ભગવાન શ્રી કૃષ્ણ કહીને અર્જુનને, એટલે કે સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એટલે કે હવે સંજય પણ એક આપણે વિટનેસ હતા કે એમણે પણ આ વિશ્વરૂપ દર્શન જોયું હતું, અને એ આખું સરસ રીતે ડિસ્ક્રાઇબ બી કરે છે. એ પણ આપણે આ બધા અલગ અલગ શ્લોકોમાં જોશું. બધું સરસ રીતે વર્ણન કરે છે. કારણ કે સંજય કેવી રીતે જોઈ શક્યા? કારણ કે સંજયને પણ ત્યારે દિવ્ય ચક્ષુ ઓલરેડી પ્રદાન થઈ હતી, જે વેદ વ્યાસ મુનિના આશીર્વાદ રૂપે એમને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા. તેથી જોઈ શકે છે, સાંભળી શકે છે, અને ફરીથી આપણે કહું છું કે અનુભવી શકે છે. જેમ આપણે પહેલા અધ્યાયમાં બી મેં આપણે કીધું હતું કે બધું અનુભવી બી શકતો હતો. એટલા માટે એક શ્લોકમાં હતું કે ભાઈ જેમાં સંજય સરસ રીતે વર્ણવે છે કે પાંડવોનો શંખનાદ થયો કે ઈ સાંભળીને કૌરવોના હૃદય આપણે ધ્રુજવા માંડ્યા, અથવા તેના હૃદયને આર પાર કરીને એ લોકો એવો શંખનાદ થયેલો. એટલે કે એવી ટાઈપની ફિલિંગ્સ બી પોતે અનુભવી શકતો હતો સંજય. અને એના દ્રષ્ટાંતમાં બી ત્યારે એક આપણે એક્ઝામ્પલ બી લીધો હતો. તો એ જ સંજય જે બધું આખું ડિસ્ક્રાઇબ કરશે, એમાં પણ આપણે જોશું કે સંજયને પણ આ બધું વિશ્વરૂપ દર્શન દેખાય છે, સંભળાય છે, અને સાથે સાથે પોતે અનુભૂતિ બી વર્ણવે છે ધૃતરાષ્ટ્ર મહારાજને. આવી રીતે હવે એ પ્રમાણે આપણે સંજય કહે છે કે તે અર્જુન, એટલે કે હજી સંજય જ કહે છે બધું. હવે સંજયનું આખું ડિસ્ક્રિપ્શન ને બધું આપણે પેલા સાંભળીએ. તો 10મા અને 11મા શ્લોકમાં સંજય કહે છે,
અર્જુને એટલે કે અર્જુને તે વિશ્વરૂપમાં એટલે કે અર્જુનને શું જોતો હતો એ હવે સંજય જોઈને ધૃતરાષ્ટ્ર મહારાજને આપણે વર્ણવે છે. એટલે કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. જેમ ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે તને વિવિધ નાના સેંકડો હજારો રૂપો, બધા દૈવો રૂપો બધું દેખાશે. એટલે કે એ જ રીતે સંજયને પણ અસંખ્ય આવી રીતે બધા સેંકડો હજારોની સંખ્યામાં બધા મુખો, નેત્રો, અસંખ્ય ભુજાઓ ને બધું દેખાય છે. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત છે. એટલે કે બધા એવા આભૂષણો બી દેખાય છે અને અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ છે. બધા દેવી દેવતાઓના હાથમાં એક પોતાનું શસ્ત્ર હોય છે અને પોતાનું એક વાહન હોય છે અને પોતાનું એક પેટ તરીકે એટલે કે પ્રાણી તરીકે બી હોય છે. એ પણ આપણે જાણીએ છીએ. તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું. એટલે કે આવી રીતે અર્જુન સંજય ડિસ્ક્રાઇબ કરે છે ધૃતરાષ્ટ્રને કે બધી દૈવી માળાઓ અને વસ્ત્રથી એટલે કે દેખાતું હતું બધું. અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. હવે અહીંયા તમે સમજી શકો છો કે ભાઈ ફીલ કેવી રીતે કરે છે કે ભાઈ ત્યાં એટલે દૂર બેઠો, હસ્તિનાપુરમાં બેઠો, એને કુરુક્ષેત્રના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણનું આ દિવ્ય રૂપ દેખાય છે અને એ ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપના દર્શન કરીને એને સૂંઘી બી શકે છે. બોલો, એટલા જ માટે તો અહીંયા કે છે સુગંધી દ્રવ્યોના વિલોપન વાળું હતું. માની લો એવા બધા દ્રવ્ય ને બધું તો દેખાતું હોય, પણ એને સુગંધ ક્યાંથી આવી હશે? એટલે કે તો વર્ણવતો હશે તો ડેફિનેટલી એને પોતાને સુગંધ બી તો આવી હશે ને. એટલે કે અનુભવી બી શકતો હતો એ ભગવાનના વિશ્વરૂપના દર્શનને. એટલે કે સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. અસીમ એટલે કે શું? ઇન્ફાઇનાઇટ, અને બધી જગ્યાએ વ્યાપક થયેલું હતું. આ રીતે સંજય વર્ણવે છે. પછી હવે સંજય આ બધી ચીજ વર્ણવીને કમ્પેરિઝન બી આપે છે. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. એટલે કે અહીંયા સંજય આપે છે કે ભાઈ એક સાથે જે પ્રમાણે આખું લાઈટ ભરેલું જે પ્રકાશમય, તેજમય જે વિશ્વરૂપ દર્શન હતું એની કમ્પેરિઝન આપે છે કે માની લો આખા એક સાથે 1000 સૂર્યથી બી વધારે જો ઉદય પામે એટલે કે ઉગે, આપણે એક સૂરજથી બી આપણને કેટલું અજવાળું લાગે છે, કેટલો તાપ લાગે છે, કેટલી ગરમી લાગે છે. તો માની લો આવા હજારો સૂર્ય એક સાથે ઉગે અને કેટલું તેજ, કેટલું ઉજવાળું, કેટલો તાપ, કેવો બધો થઈ શકતો હશે. એના માટે એ રીતે વર્ણવે છે સંજય કે તો પણ શું છે, કદાચ એ હજારો સૂર્યનો તાપ, પ્રકાશ, તેજ બી ભગવાન શ્રી કૃષ્ણનું આ જે વિશ્વરૂપનું દર્શનનું જે તેજ છે એની સામે કદાચ એ બી ઝાંખું પડી જાય. એવી રીતે વર્ણવે છે ભગવાન સંજય. હવે અર્જુન કે છે. હવે અર્જુનના શબ્દોથી આપણે સાંભળીએ વિશ્વરૂપ દર્શન. કે અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને એટલે કે બધા દેવી દેવતાઓને પણ જોઈ રહ્યા છો. તમે જોજો કે અહીંયા જે પ્રમાણે ભગવાને કીધું, સંજય વર્ણવ્યું અને અર્જુને વર્ણવ્યું, ત્રણેયમાં છે ને એક જાતની આપણે સિમિલારિટી છે, કોઇન્સિડન્સ છે. એવું નથી કે ભાઈ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણે કંઈક કીધું, અર્જુને કંઈક જોયું અને સંજયમાં દૂર બેઠો તો એને પણ કંઈક જોયું. બધાના વચ્ચે એક જાતની આપણને સિમિલારિટી અને કોઇન્સિડન્સ આપણને સમજાશે. અને એક ચીજ હજી આપણને કહી દો કે અર્જુન જયારે વિશ્વરૂપ દર્શન જોવા માંગે છે તો એ શું કામે જોવા માંગે છે, એના પણ આપણે 2-3 રીતે આપણે સમજી લઈએ. સૌ પ્રથમ તો શું કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું. આપણને 2 થી 3 ચીજ એમાં ક્લિયર થશે કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું એટલે કે અર્જુન એ પ્રમાણે યાચિકા દાખલ કરી. અને બીજી ચીજ કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું એ ભગવાનને દેખાડ્યું. એટલે કે આ બીજી કોરેસ્પોન્ડિંગ ફેક્ટ એની સાથે આપણને મળે છે કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું અને એ ભગવાનને દેખાડ્યું. અને ત્રીજી ચીજ, અને એ પ્રમાણે જોયા પછી અર્જુન અને સંજયને બધા વર્ણવેવી છે. એટલે કે એકદમ કન્ફર્મ થઈ ગયું આપણે. હવે ત્રીજી ચીજ આપણે લેવાની છે એમાંથી એક લર્નિંગ તરીકે કે આજે જેમ ગઈકાલે આપણે ગુરુ વિશે પ્રશ્ન ઉભો હતો કે ભાઈ આજે જેમ ઘણા બધા આપણા સેલ્ફ પ્રોક્લેમ્ડ અથવા પોતાના સ્વનિર્મિત પ્રમાણે બધા ગુરુ ને બધા એવા થઈ જાય છે ઉભા અને કંઈક ને કંઈક પોતાના બધા ચલાવતા હોય છે. તો એવી જ રીતે આજની તારીખમાં આપણી સામે બીજો કોઈ આવા વ્યક્તિ આવીને ઉભો રહીએ કે ભાઈ પોતાને ભગવાન માનવા માંડે. કારણ કે હજી હવે શું છે, ઘણી જગ્યાએ એવું બધું ચાલવા માંડ્યું છે કે અહમ બ્રહ્માસ્મિ, એટલે કે પોતાની જાતને જ ભગવાન રીતે પ્રગટ કરે અને કંઈક ને કંઈક પોતાનું મન ઘડતને બધું કરાવતા હોય. તો આપણા માટે એક લર્નિંગ છે કે જે પ્રમાણે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણને કીધું કે ભાઈ આપના વિશ્વરૂપ દર્શન મને દેખાડો, એને મને જોવાની ઈચ્છા છે અને જો લાયક સમજતા હો તો મને દેખાડો. તો આપણે પણ એ વ્યક્તિને આપણે છે ને એ રીતે કહી શકીએ કે ભાઈ ઠીક છે, ચાલો તમારા બધા શબ્દો મારા સંભળાય છે, બરાબર છે, સમજુ છું. હવે આ રીતે આપ બી પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડો.
તો એ પણ એક આપણે ટેસ્ટ થઈ જાય. જેમ આપણે ગઈકાલે આપણે ગુરુની બી ટેસ્ટ સમજાય કે ભાઈ ગુરુને આપણે કેવી રીતે પારખવા અથવા ગુરુને આપણે કેવી રીતે ચૂઝ કરવા. એ રીતે આપણે આજની તારીખમાં જો કોઈ આવા સેલ્ફ પ્રોક્લેમ્ડ આપણી સામે કોઈ ભગવાન તરીકે આવીને ઊભું રહીએ તો આપણે પણ એને વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે કહી શકીએ આપણે કે ભાઈ ઠીક છે, મને દેખાડ. તો આ એક આપણે સ્મોલ લર્નિંગ તરીકે આપણે હતું કે ભગવાન શ્રી અર્જુનને પૂછ્યું, ભગવાન શ્રી કૃષ્ણે દેખાડ્યું અને આપણા માટે એક ટેસ્ટ રૂપે આપણે થઈ ગયું. હવે પછી 16મા શ્લોકમાં હજી અર્જુન કહે છે કે હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપક છે અને જે અંતવિહીન છે. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય, ન આદિ. એટલે કે આ રીતે અર્જુન વર્ણવે છે કે ભાઈ એમાં ન તો મને શરૂઆત દેખાય છે, ન મિડલ પોઈન્ટ દેખાય છે, ન એન્ડ પોઈન્ટ દેખાય છે. મધ્ય, આદિ અને અંત કઈ દેખાતા નથી. આના દ્રષ્ટાંતમાં છે ને સમજવા માટે આપણે એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ કે આજે માની લો આપણે કોઈ બહુ મોટા મ્યુઝિયમમાં અથવા કોઈ મોટા ગાર્ડનમાં કે કોઈ મોટા પાર્કમાં આપણે જ્યારે એન્ટર થઈએ, આપણને ટિકિટ લઈને સાથે સાથે આપણને ગાઈડ મેપ આપે. અને ઘણી વાર શું છે, એમાં બધા નંબરિંગ બધા કરેલા હોય અથવા એરો કરેલા હોય, તો આપણે શું કરીએ, ઈ એરોને ફોલો કરી અને એન્ટ્રી ગેટથી શરૂ કરી અને એરોને ફોલો કરતા કરતા આપણે શું અંતમાં એક્ઝિટ ગેટમાંથી આપણે નીકળી જઈએ. એટલે કે આ રીતે જ્યારે અર્જુન જોવે છે આમાં આગળ પાછળ ઉપર નીચે બધી જગ્યાએ, ક્યાંય છે ને એન્ટ્રી પોઈન્ટ નથી દેખાતો, મિડલ પોઈન્ટ નથી દેખાડતો અને એન્ડ નથી દેખાડતો. કારણ કે બધું શું છે, અમાપ છે, અસીમ છે અને સર્વવ્યાપક છે. એટલે કે એની ક્યાંય આપણે બાઉન્ડ્રી રીતે આપણે અર્જુન બી વર્ણવી શકતો નથી કે ભાઈ એ રીતે કે છે કે આની બાઉન્ડ્રી ક્યાં છે, સ્ટાર્ટિંગ ક્યાં છે, મિડલ ક્યાં છે, એન્ડ ક્યાં છે, એવી રીતે કે છે. એટલે કે ભાઈ આપમાં તે અનંત દેખાય છે, ન મધ્ય અને ન આદિ. હજી આગળ 17મા શ્લોકમાં કહે છે, આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. જો અહીંયા પાછી સિમિલરિટી મળી ગઈ ને, પહેલામાં 15મા શ્લોકમાં બી આપણને સિમિલરિટી મળી, જે પ્રમાણે સંજય વર્ણવ્યું, ભગવાન શ્રી કૃષ્ણે કીધું. અહીંયા પણ તમે જો એ જ પ્રમાણે કહે છે કે ભાઈ આટલું તેજોમય, જે પ્રમાણે સંજય વર્ણવ્યું એ પ્રમાણે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. અને મોરોલેસ તમે જોજો તો કમ્પેરિઝન બી કેવી સેમ આપે છે આપણે. હવે આમાંથી આપણે છે ને બહુ સરસ મજાની આપણે લર્નિંગ લેવાની છે આપણે, કે આજે અર્જુન કુરુક્ષેત્ર ભૂમિમાં હતો અને સંજયમાં હસ્તિનાપુરમાં બેઠો હતો અને બધા વિશ્વરૂપને દર્શનને નિહાળે છે. તો પણ બંનેના શબ્દોમાં કેટલા હજારો ને હજારો કિલોમીટર દૂર હશે, પણ બંનેના શબ્દોમાં કેવી સિમિલારિટી છે, કેવું એક કોઇન્સિડન્સ છે આપણને કે બંને મેચ થાય છે આપણે. અને આજે શું છે આપણે, કે આજે બે માણસો આજુબાજુમાં બી બેઠા હોય ને અને એક જ ચીજ નિહાળતા હોય ને, તોય તમે જોજો એને તમે પછી એને અલગથી બોલાવીને પૂછશો કે ભાઈ તે ત્યાં શું જોયું, મને વર્ણવતો. અને બીજા માણસને અલગથી જગ્યાને પૂછશો કે ભાઈ તે ત્યાં શું જોયું, મને કહેતો. તમે જોજો ઘણી વાર છે ને એમાં પણ છે ને આપણને ડિસિમિલેરિટી મળશે કે ભાઈ ઓલાએ તો આમ કીધું, આએ કેમ આમ કીધું, આએ તો આમ કીધું નહીં, ઓલાએ આમ કીધું, અને વાતો પાછું કંઈક પ્રમાણે થોડું ઘણું હતું જ નહીં, થોડું ઘણું તો આમ ચેન્જ હતું. તો હવે છે ને આ ચીજ આપણે જોઈ શકીએ છીએ. એટલે કે શું છે, આપણી જે બધી ઇન્દ્રિયો છે ને બધી અપૂર્ણ છે. આપણી છે ને સંપૂર્ણ ઇન્દ્રિયોને બધું બી નથી. આપણે કઈ ઘણી વાર જોયું હોય છે, પછી જયારે વર્ણવવામાં આવે ત્યારે પાછું કઈ બીજું થઈ જાય છે. આના સંદર્ભમાં છે ને ઘણી વાર એવી સિરિયલોમાં ને એમાં બધામાં છે ને ઘણી વાર એવું દેખાડતા હોય છે કે ભાઈ કાન ઉપર કંઈક માઇક્રોફોન કે એવું કંઈક રાખીને બોલતા હોય અને કે ઓછું સંભળાતું એને પછી કે હવે તમે બોલો, હું શું બોલ્યો, તો કંઈક બીજું પ્રમાણે બોલતા હોય. આ રીતે બી બધું થાય છે. એટલે કે આપણી બધી ઇન્દ્રિયો ને બધું છે ને અપૂર્ણ છે. આપણે એ રીતે આપણે સમજી શકીએ કે ઘણી વાર આપણે કહીને કે ભાઈ એટલે સાંભળેલા ઉપર તો છે ને વિશ્વાસ કરવો ઓછો જ છે, પણ જોયેલા ઉપર બી છે ને, જોયેલા ને પછી જે આપણની સામે વર્ણવતો હોય ને એના ઉપર બી છે ને આપણે વિશ્વાસ ઓછો કરવો જોઈએ, જ્યાં સુધી આપણે પોતાની આપણી આંખોથી બધી ચીજ જોઈએ નહીં, સાંભળીએ નહીં, સમજીએ નહીં, ગ્રહણ ન કરીએ. એટલા માટે કોઈનું સાંભળેલું અને જોયેલા ઉપર બી આપણે બહુ ઓછો વિશ્વાસ કરવો જોઈએ. કારણ કે હવે તમે સમજી શકો છો કે આપણી ઇન્દ્રિયો બધી કેવી ટાઈપની છે. આ એક થોડું ડિફરન્ટ ટાઈપ ઓફ લર્નિંગ છે, પણ ડેફિનેટલી આવી જ બધી ચીજો છે ને આપણે આ બધા શ્લોકોમાંથી ઇન્ટરપ્રેટ કરીને આપણે મિનિંગ કાઢીને આપણે સમજવાની છે કે આપણે કેવી ભૂલો કરીએ છીએ. આપણે આ સંસારમાં રહીને બી આપણે કોઈકનું સાંભળીને કોઈકની સાથે કંઈ બિહેવ કરીએ છીએ, કોઈકે જોયેલું હોય એનું બી સાંભળીને આપણે કંઈક બીજી રીતે વર્તીએ છીએ આપણે. એટલે કે એ બધી ચીજને છે ને આપણે એટલી માનવી ન જોઈએ. આપણે જ્યાં સુધી આપણે પોતાનો સેલ્ફ એક્સપિરિયન્સ અથવા પોતાનો અનુભવ ન કરીએ ત્યાં સુધી આપણે આ રીતે હવે જોઈએ કે સર્વવ્યાપી છે, તેમ છતાં અનેક મુકટો, ગુદાઓ અને ચક્રથી વિભૂતિ ત્યાં એવા તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું.
એટલે કે તેમ છતાં શું કામ એ કરી રહ્યો છું? તો કે ભાઈ અર્જુનને બી દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા, એટલા માટે એ કરી રહ્યો હતો. આ રીતે વર્ણવે છે અર્જુન પોતાનું ડિસ્ક્રિપ્શન. હજી આગળ અર્જુન કહે છે 18મા શ્લોકમાં કહે છે આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. જ્ઞેય એટલે કે જ્ઞાનનું લક્ષ્ય શું હોય આપણે? તો કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવું. આપ જ સમગ્ર બ્રહ્માંડના પરમ આશ્રય છો, બધાનો આધાર કરતા, ધારણ કરતા, પાલન કરતા ઈ જ છે આપણે. આપ જ અવ્યવ્ય તથા પુરાણ પુરુષ છો. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. એટલે કે ફરીથી અર્જુન પોતાનો મત પ્રમાણે જણાવે છે. પછી 19મા શ્લોકમાં અર્જુન કહે છે હજી આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. પેલા જ કહી દીધું મને ક્યાં આદિ મધ્ય અંત દેખાતું નથી, એટલે કે બધાથી એમાંથી આપ ઉપર છો, પરે છો. આપનું યશ અનંત છે, આપની અસંખ્ય ભુજાઓ છે, અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. હવે સૂર્ય તથા ચંદ્રની આંખો એટલે શું? ભગવાન શ્રી કૃષ્ણ એવી અલગ અલગ ટાઈપની આંખો હતી? એક આંખ સૂર્ય હતી ને એક આંખ ચંદ્ર હતી? એવી રીતે નથી. તો આપણે શું સમજવાનું છે અહીંયા કે ભાઈ સૂર્યની જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અજવાળું આપે છે, તાપ આપે છે, અને પ્રકાશ આપે છે, અથવા તો જ્ઞાન આપે છે. અને એવી જ રીતે ચંદ્રની જેમ આપણને રાત્રિ બી થાય છે, શીતળતા બી આપે છે, છાંયો બી આપે છે. બધું એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે. સવાર સાંજ બધું એ રીતે થાય છે. આ રીતે એક સિમ્બોલિક રીતે અર્જુન વર્ણવે છે કે ભાઈ સૂર્ય અને ચંદ્ર આપની આંખો છે. એટલે આપની આંખોમાં હું સૂર્ય અને ચંદ્ર જેવી ગરમી અને ઠંડી બી જોઈ શકું છું, અથવા તો શીતળતા અને ઉષ્ણતા બી જોઈ શકું છું. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજ ત્યાં સંપૂર્ણ પ્રમાણ તપતું જોઈ રહ્યો છું. 20મા શ્લોકમાં અર્જુન કહે છે ફરીથી હશે આપ કેવળ એક છો. એટલે કે અહીંયા આ શ્લોક પણ બહુ સરસ મજાનો સમજવાનો છે. આપ કેવળ એક છો એટલે કે ભગવાન એક જ છે. ભગવાન બીજા કોઈ વધારે છે નહીં. આપણે આખા બ્રહ્માંડમાં બધામાં ભગવાન એક જ છે, પણ શ્રી કૃષ્ણ ભગવાન એક જ છે. આપણે બાકી બધા દેવી દેવતાઓ છે. એટલે કે ભગવાનનો આપણે જયારે વર્ડ યુઝ કરીએ ત્યારે બહુ સરસ વિચારી સમજી વિચારીને આપણે યુઝ કરવો જોઈએ. આપણે આજના કહેવાતા લોકો માણસોને આપણે ભગવાન બનાવીને બેસવા ન જોઈએ. આપણે આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. આ જ સરસ રીતે અર્જુન વર્ણવે છે અહીંયા. ભગવાન અર્જુન શું કે છે કે ભાઈ આપ એક છો એટલે એક જ મને દેખાવ છો અહીંયા. અને શું છે ભાઈ સર્વલોક એટલે આપણે 8મા અધ્યાયમાં જાણી ગયા હતા કે ટોટલ આપણે 14 લોક જોયા. અને એ 14 લોક આપણે બધા પાતાળમાં બી છે, નીચે બી છે, અને ઉચ્ચતર લોકો બી છે. એટલે કે આખી હાઈટ ને અર્જુન એક જ રૂપે જોવે છે આપણે. એટલે કે પાતાળ થી લઈને ઉપર સ્વર્ગ લોક અને એની ઉપર આપણે વૈકુંઠ લોક ને બધા છે ત્યાં સુધી આપણે શું કે છે કે ભાઈ આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા. એટલે કે એટલી મોટી હાઈટ અર્જુન ત્યારે જોવે છે ભગવાન શ્રી કૃષ્ણની. આના સંદર્ભમાં બી એક દાખલો આપું કે ભાઈ આજની તારીખમાં કદાચ હાઈએસ્ટ ટાવર ઓફ ધ બિલ્ડિંગ જે કહેવાય છે મારા ખ્યાલથી બુર્જ ખલીફા છે આપણે, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. તો તમે ક્યારેક બુર્જ ખલીફાના બિલ્ડિંગના નીચે જમીન ઉપર ઉભા રહ્યો અને એને આમ ઊંચું કરીને છે ને અમને ટોપમાં તમે જોવાની કોશિશ કરજો. કદાચ તમને છે ને એની ટોપ સુધી આપણી નજર નહીં જાય આપણે. અને એમાંય જો કોઈને કંઈક પ્રોબ્લેમ હશે, નેક પ્રોબ્લેમ કે એવું કંઈ સ્પોન્ડોલાઇટિસ હશે તો કદાચ એની ગરદન જ રહી જશે આમ ઊંચું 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 આમ જોવામાં આપણે. પણ તેમ છતાં બી એને ટોપ સુધી નહીં જોઈ શકે. તો અહીંયા અર્જુન એ રીતે જોઈ શકે છે કે ભાઈ બધા લોકોને કવર કરતી કેટલી મોટી હાઈટ હશે વિચારો આપણે. નીચે પાતાળ બી કવર કરી લે છે, ઉપર બધાના લોકો બી કવર કરી લે છે. ઉપર જે 6 લોક છે આપણે, નીચેના 7 લોક, આપણું લોક, અને ઉપરના 6 લોક, અને એની ઉપર આપણે વૈકુંઠ લોક ને કૃષ્ણ લોક. એટલે વિચારો કેટલી હાઈટ અર્જુન જોઈ રહ્યો હતો આપણે. એટલે કે સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો આપણે. બધી જગ્યા મને એ પ્રમાણે વ્યાપિત થયેલા દેખાવ છો. એ મહાત્મા આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. એટલે કે બધા લોકોમાં પહેલી વાર આવું દેખાતું હતું એટલે બધા લોકો પ્રમાણે ભયભીત થાય છે. પછી 21મા શ્લોકમાં હજી કે છે અર્જુન દેવોના સમસ્ત સમૂહો આપને શરણે આવી રહ્યા છે. એટલે કે બધા દેવી દેવતાઓ બી આપના શરણે આવી રહ્યા છે. કારણ કે ઉચ્ચતર લોકમાં બી આ બધું ભગવાનનું આપણે જે વિશ્વરૂપ દર્શન છે એ દેખાય છે બધાને. અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. આના સંદર્ભમાં બી એક આપણે એક્ઝામ્પલ લઈએ. ત્યારે કોઈ આપણે સરસ મજાનો એક એક્ઝામ્પલ આપણે ફંક્શન હોય, જેમ કે જન્માષ્ટમી છે, રથયાત્રા છે, ત્યારે શું બધું આપણે રસ્તા ઉપર બધી સરસ મજાની પેરેડ ને બધું નીકળે આપણે, અને જુલુસ ને બધું નીકળે. તો આપણે બધા કેવું સરસ એકદમ ખુશી ખુશી બધા નાદ કરતા હોય. અથવા તો આપણે ગણેશ ચોથના આપણે ગણેશ વિસર્જન કે પ્રમાણેની બધી જે યાત્રા નીકળતી હોય અને જુલુસ નીકળતા હોય, આપણે બધા કેવું સરસ હલ્લો આપણે એકદમ ઉત્સાહ મને એમાં હલ્લો કરીને બધા ચાલતા હોઈએ. ગણપતિ બાપા મોરિયા એવી રીતે બોલીએ કે કઈ બી વોટ એવર ઇટ ઇઝ. એવી રીતે પણ અહીંયા અર્જુન વર્ણવે છે કે કલ્યાણ થાઓ એમ કરીને બધા દેવી દેવતાઓ આપના નાદ રીતે આપણે પુકારે છે.
આ બધી ચીજો આપણે થોડી ઘણી પ્રમાણે કોશિશ કરું છું, પ્રયત્ન કરું છું, કારણ કે વિશ્વરૂપ દર્શન ને સરસ રીતે આપણે વર્ણવવું છે ને બહુ અઘરું છે. હું મારા પ્રયત્ન કરું છું કે ભાઈ આપને બી પ્રમાણે એવી અનુભૂતિ થઈ શકે, આપ અંદર અંદરમાં એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે અનુભવ રીતે મેળવી શકતો, કારણ કે આપણી પાસે તો દિવ્ય ચક્ષુ છે નહીં, એટલે આપણે આ જ રીતે સમજવાની કોશિશ કરવાની છે. હવે હજી આગળ અર્જુન કહે છે, હે મામાઓ, આપના અનેક મુખ, નેત્રો, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થાય છે, અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. આ રીતે પણ અર્જુન વર્ણવે છે કે ભાઈ દેવી દેવતાઓ સહિત હું પણ અત્યારે થોડોક ચિંતા અથવા વ્યથિત થાઉં છું કે ભાઈ આ બધું શું જોઈ રહ્યો છું એવી રીતે. અને હજી ઓર આગળ રીતે વર્ણવે છે 24મા શ્લોકમાં, હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય, એટલે નાના એટલે કે અલગ અલગ પ્રકારના, ઘણી બધી ટાઈપના, ઘણી બધી વેરાયટીના, જેમાં આપણે ફરીથી એક એક્ઝામ્પલ લઈ લઈએ કે જો દુકાનદાર હોય બધું દેખાડતા હોય સાડી ને બધું, તો અલગ અલગ કેટલા બધા કલર દેખાડે, આ કલર દેખાડે, ઓલી પ્રિન્ટ દેખાડે, આવી રીતે દેખાડે, એવી રીતે. એટલે કે નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપણને આકાશનો સ્પર્શ કરતા, મુખ ફેલાય, એટલે કે આકાશ સુધી બધું જોવે છે. પેલા જ કહી દીધું, આપનું એક છે, બધા લોકોની વચ્ચે આપ એક જ તરીકે મને દેખાવ છો. મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. હવે આના સંદર્ભમાં બી એક આપણે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ માની લો આવું કોઈ આપણે સીન જ્યારે પહેલી વાર જોઈએ આપણી લાઈફમાં, ત્યારે આપણને પણ છે ને સ્ટાર્ટિંગમાં 2-3 રીતે જોઈ લઈએ કે ભાઈ માની લો કોઈ રસ્તામાં એક્સિડન્ટ થયો અથવા દુર્ઘટના થઈ, અને બધાને લોહી લોહાણ ને બધું થયેલું હોય, તો એ આપણી સામે કેવું સડનલી એવું બધું સીન આવે, તો આપણે શું છે, બહુ જોઈ ન શકીએ, આપણે તરત આપણે આંખો બંધ થઈ જાય અથવા મોઢું ફેરવી લઈએ અને ત્યાંથી વયા જઈએ. એટલે કે આવી રીતે પણ પહેલી વાર જયારે અર્જુનને આ બધું દેખાય છે, એટલે કે પોતે સંતુલન નથી જાળવી શકતો અને વ્યથિત બી થાય છે, અને પોતાનું ધૈર્ય બી પોતે ધારણ કરી નથી શકતો કે આ બધું હું શું જોઉં છું, કેવી રીતે જોઉં છું, જેમ આપણે એક્સિડન્ટ જોયું એવી રીતે હોય ત્યારે. અને હજી એક બીજો દાખલો બી લઈએ, આ તો એક એક્સિડન્ટ નો થયો, એટલે માની લો એવી રીતે આપણે કોઈ નેગેટિવ સીન જોયું. હવે ઘણી વાર આપણે શું છે, બહુ હર્ષોલ્લાસથી ગયા હોઈએ કે ભાઈ માની લો આપણે બહુ આપણને જોવાની જગ્યા જવાની બહુ ઈચ્છા હોય. આપણે એક્ઝામ્પલ લઈએ, જેમ કે આપણે ઇન્ડોનેશિયામાં આપણને લાઈવ વોલ્કેનો જોવા મળે છે આપણે, અથવા તો એની સંદર્ભમાં આપણે બીજો એક એક્ઝામ્પલ બી લઈ શકીએ, જેમ કે માની લો આપણે નાયગ્રા ફોલ ને બધું, આપણને કેટલી બધી ઈચ્છા હોય. અત્યારે અર્જુનને કેટલી બધી ઈચ્છા હતી કે મને આપણા વિશ્વરૂપનું દર્શન જોવું છે, એટલે કે માની લો આપણે એ જગ્યા વયા બી ગયા, અને એ જગ્યા ઉપર ગયા પછી આપણે જયારે પહેલી વાર આ બધું જોઈએ, ત્યારે થોડું ઘણું તો આપણને પહેલા બધું વિસ્મયજનક બધું જોઈએ, આટલો બધો ધોધ, આટલો ધુવાળો, આટલો બધો ધુવાળો ઠંડીના પ્રમાણે હોય, આટલો મોટો ધોધ, એકદમ પ્રચંડ વેગ નાયગ્રા ફોલ ને બધાનો હોય, અને એવી જ રીતે વોલ્કેનો બી બધા ઓલા દાવાનળ બધા નીકળતા હોય, એકદમ અગ્નિ નીકળતી હોય, ને બધું જોઈએ. આપણે પહેલી વાર જોઈએ એટલે બધું થાય છે, 2-5 મિનિટ જોઈએ પછી શું છે, આપણને બી થોડી વાર પછી છે ને આપણા નીચેથી પગ બી આપણે છે ને ધ્રુજવા માંડે, પછી આપણે વધારે વાર જોઈ ન શકીએ, પવનના સુસવાટા ચાલતા હોય, ધોધ જોરદાર એકદમ ધોધ ચાલતો હોય નાયગ્રા ફોલ બધાનો, આપણને પછી ત્યારે એમ લાગે કે ચલ હવે બહુ જોઈ દીધું, હવે નથી જોવાતું, હવે મારાથી અહીંયા ઊભું નહીં રહેવાય, હવે આપણે અહીંયાથી નીકળીએ, બસ આપણું મન છે ને ત્યારે ધરાઈ જાય. પેલા તો બહુ ઉત્સાહથી આપણે જોવા ગયા હોઈએ, અને ગયા પછી બી આપણને ક્યારેક ક્યારેક આવું પછી 2-5 મિનિટ આપણને થાય, પછી આપણે કે ચાલ હવે બસ થઈ ગયું, બસ ઓકે બરાબર છે. આ જ રીતે પણ અર્જુનની સ્થિતિ હતી. તો એ રીતે પણ આપણે સમજવાની પ્રમાણે કોશિશ કરીએ. હવે પછી હજી આગળ જોઈએ કે 26 અને 27 શ્લોકમાં હવે અર્જુન શું જોવે છે. ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું કે વર્તમાન ભૂતકાળ બી જોઈ શકીશ અને ભવિષ્ય બી જોઈ શકીશ. તો અત્યાર સુધી જે અર્જુન વર્ણવે છે એ જ બધું ચીજ વર્ણવે છે વર્તમાનની સાથે સાથે પ્રમાણે હવે ભવિષ્ય વર્ણવે છે. એટલે કે એને ભવિષ્ય બી દેખાડું હતું અર્જુનને. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે જે ચીજ કીધી હતી બધી ચીજ અર્જુને અને સંજયે જોઈ પ્રમાણે. તો 26મા અને 27મા શ્લોકમાં ભવિષ્ય ટાકે છે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખેથી પ્રવેશ કરી રહ્યા છે. એટલે કે આ બધા બંને પક્ષોના મોટા મોટા યોદ્ધાઓ એ રીતે ત્યાં મૃત્યુ પામ્યા છે અને ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. એટલે કે આ ભવિષ્ય હતું, કારણ કે હજી યુદ્ધ શરૂ નહોતું થયું, પણ અર્જુન અત્યારે બધું વિશ્વરૂપ દર્શનમાં જોઈ લે છે ભવિષ્ય, કે આ યુદ્ધનું રિઝલ્ટ નહીં શું આવવાનું છે. તેમાંના કેટલાક પુસ્તકો તો આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. એટલે કે આ પણ શું કામે અર્જુને વર્ણવ્યું હશે પણ આપણે સમજીએ, કારણ કે યુદ્ધ થવાનું છે, યુદ્ધ થાય જ છે, અને એ પ્રમાણે જયારે યુદ્ધ થાય
ત્યારે જે બધા બાણો ને બધું ચાલે, ગદા આ તે બધા એકબીજાના શરીર નીચે કચરાઈ જાય, બધાનું કેવી રીતે મૃત્યુ થયું હોય, કોઈકનું ધડ અલગ થઈ ગયું હોય, કોઈ બીજે ક્યાંક બાણ વાગ્યા હોય, અલગ અલગ આખું શરીર અલગ હોય, ધડ અલગ હોય, આવું બધું તમે જોઈ શકો છો કે એ ટાઈપમાં જે યુદ્ધ થતું હોય કેવી પરિસ્થિતિ થઈ હશે બધી. તો એ જ રીતે અર્જુન બી વર્ણવે છે કે બધા જે આપણા મુખોમાં પ્રવેશી રહ્યા છે, બધાના જે દાંતોના જે વચ્ચે ચૂર્ણ થઈને, એટલે કે બધા ચૂરે ચૂરા થઈને બધાના મસ્તકો અને બધાના શરીરો આપણા મુખોમાં પ્રવેશી રહ્યા છે. એટલે કે આવી સ્થિતિમાં બધા મૃત્યુ પામેલા છે અને ભગવાન શ્રી કૃષ્ણમાં પ્રવેશી રહ્યા છે, પ્રમાણે વર્ણવે છે. અને આની સાથે કમ્પેરિઝન બી આપે છે અર્જુન કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપણા પ્રજ્વલિત મુખમાં પ્રવેશી રહ્યા છે. જ્યારે એકદમ નદી હોય એનો બે ટાઈમમાં એકદમ ધોધ છે ને આપણે વેગ બહુ પ્રચંડ હોય. એક તો જયારે એનું ઉદ્ગમ સ્થાન હોય ત્યાંથી એનો એકદમ પ્રચંડ વેગ હોય, અને એવી જ રીતે એ જ નદી જયારે સાગરમાં મળવાની હોય ત્યારે બી એટલા જોરથી પ્રચંડ વેગથી આપણી સાગરમાં મળે. તો એ જ કમ્પેરિઝનને અર્જુન અહીંયા કહે છે કે જેમ જયારે નદી સમુદ્રમાં મળવાની હોય કેવો એનો પ્રચંડ વેગ હોય, એવી જ રીતે બધા મૃતદેહો જે છે આપણા શરીરમાં અથવા મુખોમાં પ્રવેશી રહ્યા છે, એવી રીતે કહે છે. હવે આ બધું સાંભળ્યા પછી, આપણે બધું અર્જુન કીધા પછી પોતે જે પ્રમાણે હતું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 31મા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે કે આપ કોણ છો? અત્યારે આપ કેવી રીતે, શું મને દેખાડવા માંગો છો? આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. જ્યારે ઘણી વાર શું હોય કે ભાઈ ઘરમાં આપણે ફાધર હોય તો શું સાંજના એકદમ ગુસ્સે થઈને આવે કે ભાઈ માની લો કંઈક એવું કંઈક એના મનમાં થયું હોય અને એકદમ ઘરમાં આવીને બધા ઉપર ધુઆ ફુઆ થઈ જાય, આમ છે તેમ છે. બિચારો છોકરો તો છે ને, નાનો છોકરો હોય, બાળક હોય, તે ડરી જાય. પપ્પા તમે કેમ આવી રીતે આમ બિહેવ કરો છો? આજે આટલા કેમ ગુસ્સામાં છો? આટલા કેમ ક્રોધમાં છો? એટલે કે એવી ટાઈપની છે ને એક અર્જુન પ્રશ્ન પૂછે છે કે આપ શું છો? અત્યારે મને શું દેખાડવા માંગો છો? આપનો ઉદ્દેશ શું છે? કારણ કે આપના વિશ્વરૂપથી હું આપણે અપરિચિત છું, આપની આ જે લીલા છે એનાથી હું અપરિચિત છું. એવી રીતે 31મા શ્લોકમાં એ વર્ણવે છે. અને એના પ્રશ્નના ઉત્તરમાં જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને જવાબ આપે છે. તો 32મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાય અને બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે ખાલી પાંડવો છોડીને, પાંડવો સિવાય. અને કૌરવોના ગેણા ગાંઠા 2-3 જણા હતા, જેમ કે કૃપાચાર્ય અને અશ્વત્થામા, એ લોકો 2-3 જણા એવા બચ્યા હતા. બાકી બધા લોકો વિનાશ પામશે. હવે આના સંદર્ભમાં બી આપને કહું કે આપણે કદાચ રોબર્ટ ઓપનહેમરનું નામ સાંભળ્યું હશે. તો એણે એટમ બોમ્બનો આવિષ્કાર કરેલો છે. એટલે કે એને પ્રેરણા ક્યાંથી મળી એના સંદર્ભમાં છે ને, જયારે ઓલો સંજય કે છે ને 12મો શ્લોક ટાંકે છે કે ભાઈ જયારે આકાશમાં હજારો સૂર્ય ઉગે તો એનું પણ જે દૈદીપ્યમાન હશે કદાચ એ પણ આપણા તેજની સમાન બરાબર નહીં હશે. તો ત્યારે રોબર્ટ ઓપનહેમર એ શ્લોકને ટાંકીને કહે છે કે મને આ શ્લોક સાંભળીને મને પ્રેરણા મળી કે આપણે પણ એવું ચીજ બનાવવું કે ભાઈ આટલું મોટું એ પ્રમાણે સર્જી શકે. એટલે કે એ શ્લોકના સંદર્ભમાં રોબર્ટ ઓપનહેમર જયારે એનો ઇન્ટરવ્યુ થાય છે કે ભાઈ તમને આ પ્રેરણા ક્યાંથી મળી, ત્યારે ભગવદ્ ગીતાનો શ્લોક ટાંકીને કહે છે. અને પછી કહે છે કે ભાઈ આ કેવો વિનાશ સર્જી શકે પણ એને પૂછવામાં આવે છે. ત્યારે ફરીથી પાછો આ શ્લોકનો રેફરન્સ આપે છે કે આ એટમ બોમ્બ આટલો મોટો વિનાશ સર્જી શકે છે, આટલું મોટું ભયંકર રૂપે આપણે બધાનો નાશ કરી શકીએ છીએ, એ રીતે કહે છે. આ જસ્ટ ખાલી એક આપણે સાઈડ નોલેજ માટે, આપને જોવો હોય તો આપણે યુટ્યુબમાં રોબર્ટ ઓપનહેમર ટાઈપ કરજો, એનો આખો વિડીયો ને બધું જે છે એ પણ આપણે મળી જશે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 32મા શ્લોકમાં જવાબ આપે છે અર્જુનનો. હવે આ બધું કીધા પછી હવે સંજય કહે છે, સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આજે કદાચ હું 5-10 મિનિટ આપની વધારે લઈશ, કારણ કે આપણે થોડા 55 શ્લોક છે, શ્લોક બી વધારે છે અને આપણે શ્લોકાપઠનમાં બી બધા કવર કર્યા હતા, એટલે થોડુંક આપણે 5 મિનિટમાં મોડું શરૂ બી થયું છે, 5 થી 10 મિનિટ. તો એ જ પ્રમાણે 5-10 મિનિટ કદાચ વધારે લાગે. તો આપ સર્વને વિનંતી કે પ્લીઝ મારી સાથે રહેજો. અને આ રીતે આપણે વિશ્વરૂપનું દર્શન ને બધું બી આપણે નિહાળીએ છીએ તો બહુ સરસ લાગશે. તો આ રીતે હવે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. એટલે કે અર્જુન ત્યારે હવે થોડો જે પ્રમાણે દાખલા જોયા એ પ્રમાણે ત્યારે થોડો વ્યથિત થઈ ગયો હતો, પોતાનું સંતુલન નહોતો જાળવી શકતો, પોતાનું ધૈર્ય નથી જાળવી શકતો, એટલે ગદગદ થઈને ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડીને વિનંતી કરીને કહે છે. શું કહે છે એ જોઈએ આપણે. તો 36મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા આપના પ્રત્યે અનુરૂપ
થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપણે સાદા પ્રમાણ નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ એટલે કે અહીંયા જો અસુરો બી જોઈતું પણ આવી જાય છે. અસુરગણ ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે, એ યોગ્ય જ થયું છે. કારણ કે અસુર લોકોને બધા લોકો શેમાં રહેતા હોય? મોસ્ટલી બધા પાતાળમાં ને બધા જ આપણે નીચેના લોકમાં હોય એમાં રહેતા હોય. અને જ્યારે વિશ્વરૂપ દર્શન દેખાય છે, આ બધી એક એક ચીજને તમે કોરિલેટ કરશો ને, ત્યારે તમને બહુ સરસ રીતે છે ને એમાં પોતાની અંદર જ એવી બધી અનુભૂતિ થશે કે હા, મને આ વિશ્વરૂપના દર્શન થઈ ગયા. કારણ કે આજ સુધી આપણે થોડું ઘણું સાંભળ્યું હશે, પણ આવી રીતે આપણે સમજવાની કોશિશ કરશું, તો અનુભવવાની કોશિશ કરશું, તો આપણને પણ બધું વિસ્મયજનક ને બધું લાગશે. કારણ કે અર્જુને શું કીધું હતું કે આ બધા લોકમાં આપના એક રૂપ દેખાડો છો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ જ્યારે પાતાળ લોકમાં ને બધામાં બી એવા અસુર લોકોએ આવી રીતે જોયું હશે. અને એ જ રીતે એ લોકો બધા ભાગદોડ કરે છે. એટલે કે બધા ચારે તરફ ભાગદોડ મચી જાય છે કે આ શું દેખાય છે, શું દેખાય છે, આટલું મોટું આ વિશ્વરૂપ દર્શન ને બધું કઈ રીતે આવ્યું. આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ લઈ શકીએ આપણે કે ભાઈ આજે આપણે જોઈએ છીએ કે ભાઈ એક માણસ જયારે બહુ પાવરફુલ અને એવો હોય અને એકદમ સત્યનિષ્ઠ સારા માર્ગ ઉપર ને ચાલતો હોય અને દેશને આગળ વધારવા માટે ઘણા પ્રયત્નો કરતા હોય, ત્યારે બાકી બધી તમે પાર્ટી અને બધાના લોકો જોયો છો એ બધા એકજૂથ થઈ જાય છે અને એકજૂથ થઈને કેવી નાસભાગ કરવા માંગે છે કે ભાઈ બધાનો ગોલ હોય કે ભાઈ આને હટાવો. એવી રીતે બી આ લોકો બધા જે અસુરગણ હોય એ લોકોની તો સામે પહેલી વાર આવે તો એ લોકો પણ શું નાસભાગ, અરે શું છે, શું થયું, શું થયું, શું થયું, એવી તેમ કરીને પોતે ભાગદોડ મચી જાય છે. આ રીતે વર્ણવે છે અને એ પણ અર્જુન કહે છે કે યોગ્ય થયું છે. એટલે કે ડેફિનેટલી સાચાની સામે ખોટા કોઈ ટકી શકે નહીં એ પ્રમાણે. પછી 37મા શ્લોકમાં કહે છે, હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ શ્રેષ્ઠતા છો, તો પછી તો તેઓ આપને સાદર પ્રમાણ કેમ ન કરે? ડેફિનેટલી લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરે છે અને કલ્યાણ થાવ એમ કરીને પોતે બધા બોલે છે, જે પ્રમાણે આગળ અર્જુને વર્ણવ્યું. હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આ પરમ સ્ત્રોત અક્ષય કારણોના કારણ તથા ભૌતિક જગતથી પરે છો. આ બધું પણ આપણે જાણી ગયા છે ઓલરેડી. 38મા શ્લોકમાં હજી વર્ણવે છે અર્જુન, આપ આદિદેવ સનાતન પુરુષ તથા દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આ ભૌતિક ગુણોથી પર એટલે કે ત્રિગુણી માયાથી પણ પર છો. આપણે પરમ આશ્રય, બધાનો આશ્રય ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છો. એ અનંતરૂપ આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપક છે. એટલે કે આપના થકી જ આ બધું જગત વ્યાપક થયેલું છે. આ રીતે અર્જુન સરસ રીતે હજી વર્ણવે છે. હવે જોઈએ આપણે 46, 48 અને 49 શ્લોકમાં જોઈએ કે હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું. એટલે કે આ બધું જોયા પછી ભગવાન શ્રી કૃષ્ણ બતાવી દીધું કે હું કાળના રૂપે અત્યારે આવેલો છું, બધાનું વિનાશ રૂપે આવેલું છું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુન પછી ફરીથી યાચિકા કહે છે અથવા તો અરજી કરે છે કે હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપ એટલે કે શંખ ચક્ર પદ્મ ગદા વાળું રૂપ ના ફરીથી દર્શન કરવા ચાહું છું. જેમાં આપ આપના ચાર હાથમાં શંખ ચક્ર પદ્મ ગદા ધારણ કરેલું છો, હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. એટલે કે આના ફળ સ્વરૂપે બી શું, આપણે જેમ તમને ખ્યાલ હોય તો આપણે બીજા અધ્યાયમાં જાણ્યું હતું, જેમાં સૌપ્રથમ પેલા ભગવાન વાચ કરીને આવે છે કે ભગવાનને આપણે ત્રણ રીતે આપણે જોઈ શકીએ, જાણી શકીએ, એમના બારામાં જ્ઞાન મેળવી શકીએ અને એ રીતે આપણે અનુભવી શકીએ. એક આપણે સૂર્ય અથવા લાઇટનો પ્રકાશ હતો, અથવા એક આપણે ચતુર્ભુજ હતું અને એક આપણે દ્વિભુજારૂપ હતું. એટલે કે ત્રણ પ્રકારે છે. તો અહીંયા આપણને જોઈ શકીએ છીએ કે આ એક જ અધ્યાયમાં આપણને ત્રણે ત્રણ રૂપ આપણને એ પ્રમાણે જોવા મળે છે. જે ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ દર્શન જે છે એમાં આપણે શું છે, કમ્પેરિઝન શેની આપેલી છે, તે સૂર્ય એટલે કે એટલું મોટું પ્રકાશ અથવા લાઇટ અથવા તેજસ્વી રૂપ છે આપણે. અને હવે જયારે અર્જુન ચતુર્ભુજની વિનંતી કરે છે તો ભગવાન શ્રી કૃષ્ણ એ પણ દેખાડે છે. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ 48મા શ્લોકમાં કહે છે, હે કુરુશ્રેષ્ઠ એટલે કે અર્જુનને સંબોધે છે કે આની પૂર્વ મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી. કારણ કે હું ન તો વેદાધ્યાન દ્વારા, ન યજ્ઞ દ્વારા, દાન પુણ્ય કે કઠિન તપસ્યા દ્વારા આ રૂપમાં આ સંસારમાં જોઈ શકાઉં છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મેં તને વિશ્વરૂપ દર્શન જે દેખાડ્યું, આજ સુધી કોઈએ જોયું નથી અને કદાચ કોઈ જોઈ બી શકશે નહીં. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, ન તો વેદ ધ્યાન દ્વારા કે યજ્ઞ દ્વારા કે દાન દ્વારા કે કઠિન અષ્ટાંગ યોગ ફોલો કરો, ગમે તે કરો, તો પણ આ સંસારમાં આવી રીતે જોવો બહુ આપણે દુષ્કર છે અથવા તો ઇમ્પોસિબલ જેવું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. અને આમ કીધા પછી હવે 49મા શ્લોકમાં કહે છે, તું મારા ભયાનક રૂપ જોઈને અત્યંત વ્યથિત થયો છે. એટલે કે જે પ્રમાણે અર્જુને કીધું તું વ્યથિત થયેલું છું, ધૈર્ય ગુમાવી બેઠેલું છું, સંતુલન નથી જાળવી શકતો, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે હવે કે તથા મુંજાઈ ગયો છો.
હવે તેને ભલે સમાપ્ત થાય, એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન જે છે એને મિનિમાઇઝ કરે છે. જેમ આપણે લેપટોપમાં ને બધામાં શું હોય, એકમાંથી બીજા રૂપમાં જોવું હોય આપણે તો એક સ્ક્રીન આપણે મિનિમાઇઝ કરીએ અને બીજી સ્ક્રીન આપણે ખોલી લઈએ. એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શનને મિનિમાઇઝ કરે છે અને ચતુર્ભુજ રૂપમાં પ્રગટ થાય છે, જે પ્રમાણે અર્જુને વિનંતી કરેલી એ પ્રમાણે. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થાય, એટલે કે હવે બેટા તારે કઈ ચિંતા કરવાની જરૂર નથી. તું શાંત મનથી તને મનગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. એટલે કે આમાં બી ફરીથી આપણે દ્રષ્ટાંત લઈ લઈએ, જ્યારે શું છે પપ્પા ઘરે આવ્યા હોય, બહુ ધોવાપોવા થયેલા હોય, બહુ ગુસ્સામાં હોય, બધું હોય, ત્યારે શું છે છોકરો પૂછે કે કેમ આમ તમે આવી રીતે આમાં જે બિહેવ કરો છો, આટલા ગુસ્સામાં ને કેમ છો? એમની પત્ની બી પ્રમાણે કહે, ત્યારે પછી શું પેલા પોતે બેસે એક જગ્યાએ, શાંતિથી બેસે, થોડા ફ્રેશ થાય અને પછી કે હા બેટા બોલ, હવે હું બરાબર નો છું તારે જો. એટલે કે પોતે પણ પોતાનો ગુસ્સો ને બધું ઠંડો કરે. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન જે છે મિનિમાઇઝ કરે છે અને ચતુર્ભુજ રૂપમાં પ્રગટ થાય છે. એટલા માટે કહે છે કે તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. એટલે કે પેલા ચતુર્ભુજ રૂપ દેખાડે છે ભગવાન શ્રી કૃષ્ણ અને પછી પોતે ફરીથી પાછા દ્વિભુજા રૂપમાં બી આવી જાય છે. તો 54મા શ્લોકમાં એ જ કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. મૂળ રૂપ એટલે કે શું? ભગવાનનું દ્વિભુજા રૂપ. આપણે આ ચોથા અધ્યાયમાં બી જોયેલા હતા કે ભગવાન જ્યારે પણ અવતરિત થાય છે, પ્રગટ થાય છે, પોતાના દ્વિભુજા રૂપમાં હંમેશા પ્રગટ થાય છે. તો એ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા મૂળ રૂપમાં જાણી શકાય છે અને એ જે રૂપમાં તું મારી સામે અત્યારે ઉભો છે, એટલે હું અત્યારે સામે અત્યારે ઉભો છું અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકીશ. એટલે આપણે પણ જો ભગવાન શ્રી કૃષ્ણ વિશે ઓર ને ઓર જાણવું હોય, જ્ઞાન મેળવવું હોય અથવા તો આપણે એની અનુભૂતિ કરવી હોય તો આ જ રૂપમાં આપણે દ્વિભુજા રૂપમાં જ આપણે ભગવાનને આપણે જાણી શકીએ, જ્ઞાન મેળવી શકીએ અને એની ભક્તિ કરી શકીએ. અને આના સંદર્ભમાં હજી એક આપણે કહું કે જે ભગવાનના ભક્ત હોય ને એ ભક્તોને છે ને ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં છે ને ઓછો ઇન્ટરેસ્ટ હોય છે. કારણ કે એને શું છે, એ વિશ્વરૂપ દર્શનમાં છે ને એ ભક્તિ નથી કરી શકતા ભગવાનની. એ એક ભગવાનનો છે ને પ્રકોપ વાળો રૂપ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને, હું કાળ બનીને આવ્યો છું. તો જે ભગવાનનો ભક્ત હોય એને તો એની સેવામાં, એના સાનિધ્યમાં રહેવામાં, એની ભક્તિ કરવામાં ઇન્ટરેસ્ટ હોય. એને ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં છે ને ઓછું એને લાગે કે ભાઈ શું છે, ઓકે વિશ્વરૂપ દર્શનને જોઈને હું શું કરીશ? નહીં એમાં ભગવાનની ભક્તિ કરી શકીશ, ન હું એને પૂજા કરી શકીશ, ન એમને સરસ મજાનો શણગાર કરી શકીશ, ન વાઘા પહેરાવી શકીશ, ન એનો ભોગ ધરાવી શકીશ, કઈ ન કરી શકું. એટલે કે ભગવાનના જે સાચા ભક્ત છે એ આવી રીતે ભગવાનની દ્વિભુજા રૂપમાં જ એને જોવામાં વધારે પ્રસન્ન થાય અને આનંદિત થાય. પણ નો ડાઉટ ડેફિનેટલી આપણે પણ એ પ્રમાણે જ્યારે ક્યારેક એવી ઈચ્છા થાય આપણે એ પ્રમાણે જોઈ શકીએ આપણે કે ભાઈ આવી રીતે જયારે આપણે 11મું અધ્યાય વારી ઘરે રિપીટ કરી લઈએ તો આપણને વિશ્વરૂપ દર્શનનો એવો અનુભવ થઈ શકે. આ બધું વર્ણવ્યા પછી અહીંયા આપણે 55મા શ્લોકમાં કમ્પ્લીટ થાય છે અને સોરી 54મો શ્લોક થઈ ગયો છે, 55 શ્લોક નથી આપણે એમાં. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે ભાઈ મારી શુદ્ધ ભક્તિથી જ તું મને પ્રાપ્ત કરી શકીશ અથવા તું મને મેળવી શકીશ. તો અહીં આ રીતે આપણો 11મો અધ્યાય પૂર્ણ થાય છે. ટાઈમમાં થઈ ગયું છે. મેં પૂરી કોશિશ કરી આપ લોકોને એ રીતે સરળ ભાષામાં વર્ણવવાની અને આઈ હોપ કે ભાઈ આપને ક્લિયર થયું હશે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. જો હવે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. પંકજ પ્રભુજી કોઈ પ્રશ્ન આપનો? ઓકે, હવે જી જીજ્ઞા માતાજી. ઓકે, મેં તો મને લાગ્યું કોઈ પ્રશ્ન હશે, બધા એક્સપેક્ટ કર્યા હતા મેં. એનીવે, રાજેન્દ્ર પ્રભુજી આપનો કોઈ પ્રશ્ન? જી મોક્ષ માતાજી. ઓકે, ચાલો કોઈ પ્રશ્ન ન હોય તો પછી આપણે કાલે ફરીથી મળશું. કાલે 12 અધ્યાય છે ભક્તિ યોગ આપણે
સરસ રીતે લેશું કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને બહુ સરસ રીતે બતાવશે કે ભઈ કેવી રીતે મારી ભક્તિના ભક્તો હોય છે ને અલગ અલગ કેટેગરી વાઇઝ ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે કે આમ ન થાય તો આમ કર, આમ ન થાય તો આમ કર, એવી રીતે 6 સ્ટેપ આપણને બતાવશે. તો આપણે પણ ભગવાનના અનન્ય ભક્તિ કરવાની કોશિશ કરશું આપણે એ બધું જાણ્યા પછી. તો કાલે ફરીથી મળશું આપણને. હરે કૃષ્ણ સર્વેને. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.